नाउ एग्जाम्पल नंबर टू आप सॉल्व करिए। डेटा जुए टू प्लेट्स ऑफ 6 mm थिकनेस आर कनेक्टेड बाय अ सींगल बोल्टेड लैब जॉइंट। सींगल बोल्टेड लैब जॉइंट अंदर केटली प्लेट है तुम्हारी पास? टू प्लेट। ओके तो लाइक आ प्लेट है जेनी थिकनेस के 6 mm है, बेवनी शू है 6 mm, आनी पर 6 mm है। ओके आर कनेक्टेड बाय सिंगल बोल्टेड लैब जॉइंट एट्ले सिंगल बोल्टेड लैब जॉइंट है। तो एमां जे बोल्ट है ये बोल्ट है M20। ओके तो बोल्ट जे छे ए बोल्ट M20 है। सो डी इज इक्वल टू शू थे 20 mm डायामीटर ऑफ बोल्ट। आ शू है नॉमिनल डायामीटर ऑफ बोल्ट है। ओके देन 4.6 ग्रेड बोल्ट आप आज बोल्ट है ये शू है 4.6 ग्रेड बोल्ट। ओके देन कैलक्युलेट दी एफिशियंसी ऑफ दी जॉइंट। एफिशियंसी फाइंड करवानी है। देन टेक एफ यू इज इक्वल टू एफ यू ऑफ प्लेट एस 410 MPa। एफ यू अपने प्लेट में आप प्लेट मैं शू आप 410 MPa को आ प्लेट मैट है। क्लियर आ मेगा पास्कल एट 410 शू थ न्यूटन पर mm स्क्वेर। हवे ए जो पहला आपणे एना जे स्टेप्स जोया था ए विषे आपणे वात करिए। तो एना स्टेप में आपणे जोयुं हतुं स्टेप नंबर 1 शू फाइंड कौन राइट बोल्ट प्रॉपर्टीज एंड प्लेट प्रॉपर्टीज सेम एज आपणे 4.6 ग्रेड बोल्ट आगळ जोई गया ए प्रमाणे। सेकेंड शियर कैपेसिटी ऑफ बोल्ट ए पण 4.6 ग्रेड में बोल्ट में जोई गया ए प्रमाणे। देन बेरिंग कैपेसिटी ऑफ बोल्ट। देन न्यू स्टेप है स्टेप नंबर 4 ए कैलक्युलेट स्ट्रेंथ ऑफ प्लेट ड्यू टू रप्चर ऑफ क्रिटिकल सेक्शन। तो ए कैलक्युलेट करवानो छे ए छे क्लोज नंबर 6.3.1 ना बेस पर। देन स्ट्रेंथ ऑफ जॉइंट पर पीच लेंथ तो ए जे छे ए स्मॉलर वैल्यू ऑफ स्टेप नंबर 2, 3 ने 4। देन स्टेप नंबर 6 तो कैलक्युलेट स्ट्रेंथ ऑफ सॉलिड प्लेट पर पीच लेंथ तो ए फाइंड करवानो छे। ने देन लास्ट कैलक्युलेट एफिशियंसी ऑफ जॉइंट। क्लियर तो एफिशियंसी ऑफ जॉइंट जे छे स्टेप नंबर 5 एंड स्टेप नंबर 6 प्रमाण 6 ने आपणे डिवाइड कर मल्टीप्लाय 100 करशू। तो आ हता आपरा स्टेप्स साना माटे हता स्टेप्स छे आपरा आ एफिशियंसी जॉइंटनी जे एफिशियंसी छे ए कार्यक्ष दक्षता कार्यक्षमता ए फाइंड करवा माटेनुं छे। तो आपरो आगर वधी आ एक्जाम्पल में तो स्टेप नंबर 1 शू हतुं। स्टेप नंबर 1 राइट बोल्ट प्रॉपर्टीज एंड प्लेट प्रॉपर्टीज। हवे फर्स्ट जोईए आपणे बोल्ट प्रॉपर्टीज में तमने गीवन शू आप्यो छे M20 बोल्ट आप्यो छे। ओके तो डायमीटर शू थयो आपणो 20 mm तो डी इज इक्वल टू शू छे डी इज इक्वल टू 20 mm नॉमिनल डायमीटर ऑफ बोल्ट। हवे एना परथी आपणे डायमीटर ऑफ बोल्ट होल फाइंड करवानो छे। डायमीटर ऑफ बोल्ट होल तो एनु एक फॉर्मुला हतो आपणी पासे तो डी जीरो इज इक्वल टू डी प्लस स्टैंडर्ड क्लियर रन्स। ओके अने ए छे आपणे कोना बेस पर लीए छे स्टैंडर्ड क्लियरन्स तो IS 800/2007 टेबल नंबर 19 एंड पेज नंबर 73। ओके तो स्टैंडर्ड क्लियरन्स क्लियरन्स 20 mm ना बोल्ट माटे शू आवे छे ए जोईए तो पेज नंबर 73 पर छे। हाँ तू टेबल नंबर 19 तो स्टैंडर्ड क्लियरन्स केटलो आवे तमारो साइज केटलो छे 20 mm छे अत्यारे तो 16-22 नी वच्चे आवी जाए अने स्टैंडर्ड क्लियरन्स केटलो एड करवुं पड़े 2 mm। ओके तो एड करीए आपणे तो डी जीरो इज इक्वल टू डी शू छे आपणो 20 mm छे 20 प्लस स्टैंडर्ड क्लियरन्स शू आव्युं 2 माटे डायमीटर ऑफ बोल्ट होल शू आवे छे 22 mm। ओके तो आपणो डायमीटर ऑफ बोल्ट कैलक्युलेट थई गयो। नाउ हवे आपणे आगळ जोईए तो 4
4.6 ग्रेड बोल्ट माटे आपणे जे एनी अल्टिमेट स्ट्रेंथ जे छे ए शुं आवे तो ए कैलक्युलेट 4 × 100 करिए तो केटला आवशे 400 न्यूटन पर mm2 अने एनी ईल्ड स्ट्रेंथ फाइंड करिए तो 0.6 × 400 करिए तो शुं आवशे 240 न्यूटन पर mm2 ए आपणे आगळ भी समझी गया था। नाउ नेक्स्ट प्लेट प्रॉपर्टीज। तो प्लेट प्रॉपर्टीज शू छे तमारी पासे डेटा में आप्यो छे fu ऑफ प्लेट एस 410 मेगा पास्कल तो तमारी fu शू आवशे 410 न्यूटन पर mm2 ओके। तो आ तो आपणुं स्टेप नंबर 1। नाउ स्टेप नंबर 2 जोईए। स्टेप नंबर 2 શું છે કેલ્ક્યુલેટ શીયર કેપેસિટી ઓફ બોલ્ટ આપણે આગળ ભી કેલ્ક્યુલેટ કરી ગયા એ જ રીતના છે એ કોના બેઝ પર કરવાનું છે આપણે IS 800-2007 ક્લોઝ નંબર 10.3.3 પેજ નંબર 75 શું છે એ પણ આપણે સમજી ગયા હતા 10.3.3 પેજ નંબર 75 ઓકે જે છે VDSB ઇઝ ઇક્વલ VNSB ડિવાઇડ બાય ગામા MB તેના પરથી આપણે શું કરવાનું છે ફર્સ્ટ નોમિનલ શેર કેપેસિટી ફાઇન્ડ કરવાનું છે આ ફોર્મ્યુલા વડે તો એ કરીએ આપણે તો અહીં તમને લખ્યું છે સૂત્ર VDSB ઇઝ ઇક્વલ ટુ VNSB ડિવાઇડ બાય ગામા MB તો એમાં ગામા MB જે છે પાર્શિયલ સેફ્ટી ફેક્ટર એ આપણે ટેબલ નંબર 30 પેજ નંબર ટેબલ નંબર સોરી પેજ નંબર 30 ટેબલ નંબર 5ના બેઝ પર આપણે લઈએ છીએ ઓકે ગામા MB પાર્શિયલ સેફ્ટી ફેક્ટર આગળ જોઈ જ ગયા છે છતાં પર એકવાર જોઈ લઈએ આપણે તો ગામા MB છે આ ક્લિયર ગામા MB અને એની વેલ્યુ છે 1.25 તો આપણે લઈએ અત્યારે 1.25 સોરી આ વેલ્યુ અહીં આવશે ગામા MB અહીંયા 1.25 આપણે ટેબલ નંબર 5ના બેઝ પર લીધું છે નાવ VNSB આપણે જોઈએ તો VNSB શું છે તો FUB ડિવાઈડ બાય √3 ×NN×ANB પ્લસ NS×ASB એ આપણે આગળ જોઈ જ ગયા છીએ એ રીતના જ કેલ્ક્યુલેટ કરવાનો છે તો FUB શું છે બોલ્ટ માટે જે આપણે અલ્ટિમેટ સ્ટ્રેન્થ ફાઇન્ડ કરી એ છે અલ્ટિમેટ સ્ટ્રેન્થ આપણે બોલ્ટ માટે ફાઇન્ડ કરી 400 ન્યૂટન પર mm2 આવી તો એ જ લખવાનું છે આપણે તો એ લખીએ આપણે FUB 400 ન્યૂટન પર mm2 ઓકે નાવ આગળ જોઈએ આપણે આમાં વાત કરીએ તો ANB આ શું છે નેટ એરિયા ઓફ બોલ્ટ તો એ સૂત્ર હતું તમારી પાસે 0.78π/4d² ઓકે π/4d² માટે ANB આવશે તમારું 0.78 × π/4 × d તમારું શું છે અત્યારે 20 છે તો 20² ઓકે તો એ કેલ્ક્યુલેટ કરીએ 0.78 ×π 20² ડિવાઈડ બાય 4 કેટલા આવે છે 245.04 માટે ANB ઇઝ ઇક્વલ ટુ 245.04 આ શું છે એરિયા સો mm² આ તો આપણો ANB થયું ધેન ASB ની વાત કરીએ ASB શું છે તમારો સેન્ક એરિયા છે પ્લેન સેન્ક એરિયા તો એ છે તમારો π/4 × d² થાય તો π/4 × 20 કરું તો શું આવશે π/4 × 20² તો આન્સર આવે છે 314.15 માટે ASB ઇઝ ઇક્વલ ટુ 314.15 mm² આવી ગયું હવે વાત કરીએ NN અને NS તો આપણે એઝ્યુમ કરીએ આપણે ફૂલી થ્રેડેડ બોલ્ટ તો એના માટે જે NN NSની વેલ્યુ છે એ શું આવશે 0
बिकॉज के जे बोल्ट छे ए बोल्ट ए फुली थ्रेडेड छे, फुली थ्रेडेड होवाथी एमां शुं मळशे तमने शियर प्लेन मळशे, शियर प्लेन मळशे। अने आ जे एनएस जे छे सो नंबर ऑफ शियर प्लेन विधाउट थ्रेड छे, पण अत्यारे आपणो फुली थ्रेडेड छे तो एनएसनी वेल्यू ઝીરો આવશે અને તમારી એનએનની વેલ્યુ શું આવશે? વન, બીકોઝ તમારું શું છે આ સિંગલ સિંગલ બોલ્ટેડ લેપ જોઈન્ટ છે, સિંગલ બોલ્ટેડ લેપ જોઈન્ટ છે, સિંગલ બોલ્ટેડ લેપ જોઈન્ટ છે, ઓકે, જે તમે જોઈ ગયા। તો આ તું તો અહીં જે ફોર્સ એપ્લાય થાય તો આ એકબીજાની અપોઝાઈ જોઈન્ટ ટ્રાય કરશે અને એક પ્લેન રચાય છે અહીંયા શીયર પ્લેન, આ જે છે એ એનએન ઇઝ ઇક્વલ ટુ વન, અહીંયા લેપ જોઈન્ટ છે એટલે અહીંયા શું આવશે? એનએન ઇઝ ઇક્વલ ટુ વન, ઓકે। તો આ લીધું છે આપણે ના, હવે આપણે આગળ કેલ્ક્યુલેટ કરીએ વીએનએસબી। તો વીએનએસબી જોઈએ, વીએનએસબી ઇઝ ઇક્વલ ટુ એફ યુ ડિવાઈડ બાય રૂટ થ્રી એનએન ઇન્ટુ એએન બી પ્લસ એનએસ ઇન્ટુ એએસપી। માટે વીએનએસબી ઇઝ ઇક્વલ ટુ એફ યુ બી શું હતું આપણું? આપણી પાસે એફ યુ બી આપણી પાસે હતું આ 400 ન્યૂટન પર એમએમ સ્ક્વેર, તો મેં એ પુટ કરું છું 400 ડિવાઈડ બાય રૂટ થ્રી, એનએનની વેલ્યુ કેટલી લીધી આપણે? એનએનની વેલ્યુ 1 લીધી અને એએનબીની વેલ્યુ એ 245.04। તો એનએનની વેલ્યુ 1 અને એએનબીની વેલ્યુ કેટલી હતી, કેટલી લેવાની હતી આપણે? 245.04 પ્લસ એનએસની વેલ્યુ 0 છે, એન્ડ એએસબી કેટલા આવ્યા હતા આપણા? 314.15 અને તમારી એનએસની વેલ્યુ તો 0, ઓકે। તો એ વેલ્યુ લખીએ 314.15। હવે આ તો 0 થઈ જશે, માટે વીએનએસબીની વેલ્યુ શું આવે છે એ જોઈએ। વીએનએસબી ઇઝ ઇક્વલ ટુ 400 ઇન્ટુ 245.04 ડિવાઈડ બાય રૂટ થ્રી, કેટલા આવે છે? 56.59 ઇન્ટુ 10^3, ઓકે। આ શું આવ્યું? ન્યૂટન। હવે એને મારે કન્વર્ટ કરવું હોય તો 56.59 ઇન્ટુ 10^3, નાનામાંથી મોટામાં જોઈએ તો 10^-3 કિલો ન્યૂટન થશે। હવે શું આવશે? આ તો આ 3+3 એન્ડ -3 0 થઈ જશે એટલે આની વેલ્યુ 1। માટે વી એન એસ બી ઇઝ ઇક્વલ ટુ શું આવશે? 56.59 કિલો ન્યૂટન, ઓકે। સો હવે કેલ્ક્યુલેટ કરીએ આપણે શીયર કેપેસિટી ઓફ બોલ્ટ, વીડીએસબી ઇઝ ઇક્વલ ટુ વી એન એસ બી ડિવાઈડ બાય ગામા એમ બી, ક્લિયર। તો ગામા એમ બી તો આપણે જોઈ જ ગયા હતા આગળ, ગામા એમ બી પાર્સલ સેફ્ટી ફેક્ટર 1.25 હતું, દેન આપણી વેલ્યુ અત્યારે એનએસબીની વેલ્યુ આવી છે 56.59, તો મેં એ એપ્લાય કરું છું વીડીએસબી ઇઝ ઇક્વલ ટુ 56.59 એન્ડ 1.25 હતા, તો 56.59 ડિવાઈડ બાય 1.25 કરું છું, આન્સર આવે છે 45.27। માટે વીડીએસબી ઇઝ ઇક્વલ ટુ 45.27 કિલો ન્યૂટન। તો આ એક વેલ્યુ આવી આપણી, ક્લિયર, શીયર કેપેસિટી સ્ટેપ નંબર 2 કમ્પ્લીટ, ઓકે। ના હવે આગળ આપણે જઈએ સ્ટેપ નંબર 3, કેલ્ક્યુલેટ બેરિંગ કેપેસિટી ઓફ બોલ્ટ, બેરિંગ કેપેસિટી ફાઇન્ડ કરવાની છે। તો એની ફોર્મ્યુલા છે વી ડીપીબી ઇઝ ઇક્વલ ટુ વી એનપીબી ડિવાઇડ બાય ગામા એમબી, એ છે ક્લોઝ નંબર 10.3.4 પેજ નંબર 75 પર જ છે, ઓકે। 10.3.4 બેરિંગ કેપેસિટી ઓફ બોલ્ટ અને એ છે વી ડીપીબી ડિવાઈડ બાય વી એનપીબી ગામા ડિવાઈડ બાય ગામા એમબી। તો ફર્સ્ટ ફાઇન્ડ કરવાનું છે વી એનપીબી 2.5 kbd ઇન્ટુ ટી ઇન્ટુ એફ યુ, કેલ્ક્યુલેટ કરી ગયા છે આગળ, તો એ જોઈએ। હવે ગામા એમબી ઇઝ ઇક્વલ ટુ જે છે ગામા એમબી ઇઝ ઇક્વલ ટુ તો શું છે? આપણી પાસે પાર્સલ સેફ્ટી ફેક્ટર 1.25 છે, જે ટેબલ નંબર 5 ક્લોઝ નંબર ટેબલ નંબર 5 પેજ નંબર 30 પ્રમાણે આપણે જોયું, તો એ છે આપણું 1.25, ઓકે। હવે
આપણે જે ટુ એનપીબી જે છે એ કેલ્ક્યુલેટ કરીએ. 2.5 કેબી ઇન્ટુ ડી ઇન્ટુ ટી ઇન્ટુ એફયુ બી. તો ડી શું છે એમાં? ડી નોમિનલ ડાયમીટર ઓફ બોલ્ટ હોલ. તો નોમિનલ ડાયમીટર ઓફ બોલ્ટ હોલ જે બોલ્ટ હોલ નહીં, નોમિનલ ડાયમીટર ઓફ બોલ્ટ એ કેટલા હતા? 20 mm હતા. અને થિકનેસ ઓફ પ્લેટ આપણને ડેટામાં આપ્યું હતું. થિકનેસ ઓફ પ્લેટ તો ડેટામાં શું આપ્યું હતું? પ્લેટ્સ ઓફ 6 mm થિક. તો એ આપણે લઈએ, આપણે શું લેવાની છે? 6 mm. ઓકે, ધેન આપણે આગળ જોઈએ. એફયુબી એફયુબી તો એફયુબી હતું આપણી પાસે 400 ન્યૂટન પર mm square. ક્લિયર? નાવ ફાઇન્ડ કરીએ આપણે કેબીની વેલ્યુ. કેબીની વેલ્યુ ફર્સ્ટ, કેબી ઇઝ ઇક્વલ ટુ ઈ ડિવાઈડ બાય 3D0. તો ડી ઝીરો મીન્સ કે ડાયામીટર ઓફ બોલ્ટ હોલ કેટલા હતા આપણી પાસે? 20 પ્લસ શું હતું આપણી પાસે? 2 કે તો 22 mm આવ્યા હતા. ઓકે, ફર્સ્ટ સ્ટેપમાં આપણે જોયું હતું. ધેન એન્ડ ડિસ્ટન્સ ઇઝ ઇક્વલ ટુ એન્ડ ડિસ્ટન્સ એ કોના બેઝ પર કેલ્ક્યુલેટ કરવાનું છે? IS 800-2007 ક્લોઝ નંબર 10.2.4.2 પેજ નંબર 74. તો એ 74 પર આપણે જોઈએ. તો જો તમે 10.2.4.2 એમાં હેન્ડ ફ્લેમ કટ એન્ડ મશીન ફ્લેમ કટ છે. જ્યારે હેન્ડ ફ્લેમ કટ હશે ત્યારે જે હોલ ડાયમીટર છે ડીઓ તેને 1.7 સાથે મલ્ટીપ્લાય કરશે, અને મશીન ફ્લેમ કટ છે ત્યારે એને 1.5 સાથે હોલ ડાયમીટર મલ્ટીપ્લાય કરે છે. ઓકે, તો અત્યારે આપણે એઝ્યુમ કરીએ હેન્ડ ફ્લેમ કટ એ જ, તો એની સાથે આપણે મલ્ટીપ્લાય કરીએ 1.7 ઇન્ટુ હોલ ડાયમીટર. તો 1.7 ઇન્ટુ હોલ ડાયમીટર શું છે? હોલ ડાયમીટર છે આપણી પાસે કેટલો છે? 22. માટે એજ એન્ડ ડિસ્ટન્સ શું આવશે? 1.7 ઇન્ટુ 22 તો કેટલા આવે છે? 37.4 mm. તો એને આપણે એપ્રોક્સિમેટ કરીએ તો 40 mm લઈ લઈએ. ઓકે, આ એન્ડ ડિસ્ટન્સ આવી ગયું. ધેન કેબી ફાઇન કરીએ તો એન્ડ ડિસ્ટન્સ 40 ડિવાઈડ બાય શું કરવાના છે? 3 ઇન્ટુ 22. તો 40 ડિવાઈડ બાય 3 ઇન્ટુ 22 કરીએ તો 0.60 આવે છે. તો આ છે .60. ધેન કેબી ઇઝ ઇક્વલ ટુ પી ડિવાઈડ બાય 3D0 માઇનસ 0.25. તો ત્યાં ડી ઝીરો એટલે કે તમારો હોલ ડાયમીટર કેટલો છે? 22 mm. ધેન પીચ, પી ઇઝ ઇક્વલ ટુ પીચ ડિસ્ટન્સ જે છે IS કોડ 800 પ્રમાણે ક્લોઝ નંબર 10.2.2 ના બેઝ પર આપણે જોઈશું. તો 10.2 બેઝ પર આપણે જોઈએ, પેજ નંબર છે આપણી 73. તો 73 પર છે 2.5 times નોમિનલ ડાયમીટર ઓફ બોલ. તો આ છે 2.5 ઇન્ટુ નોમિનલ ડાયમીટર ઓફ બોલ એટલે 2.5 ઇન્ટુ ડી. તો 2.5 ડી કેટલો હતો આપણો? 20. તો 2.5 ઇન્ટુ 20 કરશો, સોરી 2.5 ઇન્ટુ 20 કરશો તો શું આવશે? 50. તો આ આવે છે 50 mm. ક્લિયર? નાવ એના પરથી કેબી ફાઇન કરીએ તો પી ઇઝ ઇક્વલ ટુ 50 ડિવાઈડ બાય 3 ઇન્ટુ 22 માઇનસ 0.25. તો 50 ડિવાઈડ બાય કરશું આપણે 3 ઇન્ટુ 22 માઇનસ 0.25 તો આવે છે 0.50. તો આ વેલ્યુ આવી 0.50. ઓકે, આ હતી કેબીની વેલ્યુ ફર્સ્ટ, 50 આવી. ધેન આપણે ફાઇન કરીએ થર્ડ કેબીની વેલ્યુ. થર્ડ ફાઇન કરીએ એફયુબી ડિવાઈડ બાય એફયુ. તો એફયુ શું હતું તમારી પાસે? એફયુબી 400 ન્યૂટન પર mm square હતી, અને એફયુ શું હતી? 410 ન્યૂટન પર mm square. તો આ છે કેબી ઇઝ ઇક્વલ એફયુબી એટલે તમારી આ 400 એન્ડ આ 410. તો એને તમે ડિવાઈડ કરશો 400 ડિવાઈડ બાય 410 તો શું આવશે? 0.975.
ओके आ थर्ड वेल्यू आई केबी नी देन फोर छे केबी इज इक्वल टू वन देन हवे लेवानू छे तमारे कि केबी नी वेल्यू तमारे शू लेवानी छे स्मॉलर ऑफ अब फोर वेल्यूज तो के स्मॉलर वेल्यू तो केबी नी वेल्यू कई कई आवी हती आपणी पासे ते जोईए तो 0.60 छे देन 0.50 छे देन 0.975 छे एंड 1 छे એમાંથી મિનિમમ વેલ્યુ કઈ છે તો તે લઈએ આપણે તો મિનિમમ વેલ્યુ છે આપણી પાસે 0.50 તો 0.50 આપણી કેબીની વેલ્યુ આવશે ક્લિયર ને તેના પરથી હવે આપણે એન પીબી ફાઇન્ડ કરશું તો એન પીબી ઇઝ ઇક્વલ ટુ 0.5 ઇન્ટુ કેબી ઇન્ટુ ડી ઇન્ટુ ટી ઇન્ટુ એફ યુ બી માટે વી એન પીબી ઇઝ ઇક્વલ ટુ 2.5 ઇન્ટુ કેબી 0.50 ડી ઇઝ ઇક્વલ ટુ 20 ઇન્ટુ ટી ટી શું છે આપણી ઠીકને 6 હતી देन एफ यू बी 400 माटे वी एन पी बी नी वेल्यू शू आवे छे 2.5 इंटू 0.50 इंटू 20 इंटू 6 इंटू 400 तो आवे छे 60 इंटू 10^3 न्यूटन अने एने मैं किलो न्यूटन में कन्वर्ट करूँ तो शू आवशे वी एन पी बी इज इक्वल टू 60 किलो न्यूटन ओके હવે આપણે બેરિંગ કેપેસિટી ઓફ બોલ્ટ ફાઇન્ડ કરીએ તો બેરિંગ કેપેસિટી ઓફ બોલ્ટ વી ડીપીબી ઇઝ ઇક્વલ ટુ વી ડીપીબી ઇઝ ઇક્વલ ટુ વી એનપીબી ડિવાઈડ બાય ગામા એમબી ગામા એમબીની વેલ્યુ આપણી 1.25 હતી અને વી એનપીબીની વેલ્યુ આપણી આવી હતી 60 ડિવાઈડ બાય 1.25 તો શું આવશે વી એનપીબી વી ડીપીબી ઇઝ ઇક્વલ ટુ 60 ડિવાઈડ બાય 1.25 તો આવે છે તમારી વેલ્યુ 48 કિલો ન્યૂટન ક્લિયર તો આ આવી આપણી સેકન્ડ બેરિંગ કેપેસિટી ઓફ બોલ્ટ ઓકે